નેશનલ સેન્ટર ફોર વેક્ટર બોર્ન ડિસીઝીસ કંટ્રોલનો ડેટા આપણે જોઈશું તો વર્ષ 2023માં આપણા દેશમાં ડેન્ગ્યુથી કેટલા લોકોએ જીવ ગુમાવ્યો હતો? તો 485 લોકોએ. એનો મતલબ છે કે 2023માં દર 18 કલાકે એક વ્યક્તિએ ડેન્ગ્યુના લીધે પોતાનો જીવ ગુમાવ્યો હતો. એ આંકડો આ વર્ષનો જો અગર આપણે જોઈશું ને તો 30 એપ્રિલ સુધી આપણા દેશમાં 16 લોકો એવા છે જે લોકોએ પોતાનો જીવ ડેન્ગ્યુના લીધે ગુમાવ્યો છે. આંકડો બહુ જ ઓછો છે, પણ એ કારણ એ છે કે ડેન્ગ્યુ સિઝનની શરૂઆત હજુ હવે થઈ છે. વરસાદ પડ્યો, મચ્છરો વધશે ને ડેન્ગ્યુની શરૂઆત થવાની છે. એટલે જ જો તમે જાણવા માંગતા હોય કે સિવિયર ડેન્ગ્યુ કે એવો ડેન્ગ્યુ જેના લીધે કોઈપણ વ્યક્તિનો જીવ જઈ શકે એના લક્ષણો શું છે, કઈ રીતે બચવાનું અને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું, તો એના માટે ધ્યાનથી સાંભળજો. હું તમને એક વાત કહું, એક વાત કહું, આપનું સ્વાગત છે, મારું નામ છે ગુંજ ઠક્કર. ડેન્ગ્યુનો જે વાયરસ છે ને એ વાયરસના 4 સ્ટ્રેન હોય છે. આ વાયરસના સ્ટ્રેનને એ બધું કોવિડ આવ્યું ત્યારથી તમે સમજી જ ગયા છો, એટલે હું એવું જ માનું છું. એક વાત કહું, તમે રેગ્યુલરલી જોવો છો એ રીતે તમને સમજાઈશ. તો આ વાયરસના 4 સ્ટ્રેન, જે 4 પ્રકાર છે ને, 4 ટાઈપના વાયરસ, એના નામ શું છે? તો ડેન્વી 1, ડેન્વી 2, ડેન્વી 3, ડેન્વી 4. આમાંથી કોઈ પણ એક વાયરસ જો આપણને લાગે છે, મચ્છર કરડે છે અને એ પ્રકારનો ડેન્ગ્યુ આપણને થાય છે, તો આપણી રોગ પ્રતિકારક શક્તિ શું કરશે? એ વાયરસને ધીમે ધીમે ઓળખશે, ઓળખીને એ વાયરસ ફરીથી હમલો કરે તો એને પછાડવા માટે એન્ટીબોડી તૈયાર કરશે. આ એન્ટીબોડી એક પ્રકારની ચાવી છે કે આ વાયરસ નામનું તાળું આપણા શરીરમાં ઘૂસ્યું તો એ ચાવી અંદર નાખીને ટક કરીને ખોલી દેશે, અને બીજી વાર જ્યારે એ વાયરસ આપણા શરીરમાં આવશે તો આપણને કોઈ મેજર સિમ્ટમ તો શું, રોગ જ નહીં થાય. પણ આમાં એક પ્રોબ્લેમ શું છે કે ડેન્ગ્યુના 4 સ્ટ્રેન છે. માની લો 4માંથી કોઈ પણ એક સ્ટ્રેનનો વાયરસ આપણી અંદર જાય છે તો પછી એના એન્ટીબોડી બનશે, એટલે ફરીથી સેમ સ્ટ્રેન અંદર ગયો તો આપણે ચિંતા કરવાની જરૂરત નથી. પણ એના સિવાય બીજા 3 સ્ટ્રેન જશે ને તો પ્રોબ્લેમ શું થશે કે આપણા શરીરને, આપણા રોગ પ્રતિકારક શક્તિ પાસે જે ચાવી છે, જે એન્ટીબોડી છે ને, એને એ લાગશે કે તાળું તો ઓલમોસ્ટ સેમ જ દેખાય છે, આ ચાવી નાખીને ખોલવાનો પ્રયાસ કરો, પણ એ એન્ટીબોડી કામ નહીં કરે આપણા શરીર ઉપર, અને આપણા શરીરને લાગશે આ ઓળખીતો વાયરસ છે, એટલે નવા એન્ટીબોડી ડેવલપ નહીં થાય. અને એટલે જ્યારે એક વખત ડેન્ગ્યુ થાય એના પછી બીજી વખત ડેન્ગ્યુ થાય ને આપણને, તો એ સિવિયર ડેન્ગ્યુમાં કન્વર્ટ થઈ શકે છે, અને એનું કારણ આપણી પોતાની રોગ પ્રતિકારક શક્તિ જ છે. આ સિવિયર ડેન્ગ્યુ જે થાય છે ને એના લીધે આપણને ડેન્ગ્યુ હેમરેજિક ફીવર થઈ શકે છે, ને એના લીધે આપણો જીવ પણ જઈ શકે છે. તો હવે ડેન્ગ્યુને લઈને ઘણા બધા પ્રશ્નો છે, જે પ્રશ્નોના જવાબ મેં શોધ્યા છે અને તમારા સુધી એમની માહિતી લાવવા માંગુ છું. સૌથી પહેલો, શું ડેન્ગ્યુ કન્ટેજિયસ છે એટલે તમને થાય તો એનાથી મને ચેપ લાગી શકે? ના, ડેન્ગ્યુ ફક્ત વાયરસના માધ્યમથી થાય છે, ને એ વાયરસ આપણામાં ટ્રાન્સમિટ કરે છે ફક્ત મોસ્કિટો. પણ હા, એક ગર્ભવતી સ્ત્રીને જો ડેન્ગ્યુ થાય છે તો એમના બાળકને ડેન્ગ્યુ થઈ શકે છે. ડેન્ગ્યુનો જે મચ્છર હોય છે, એડિસ મચ્છર, એ મચ્છર જ્યારે આપણને કરડે એના 4 થી 10 દિવસની અંદર અંદર આપણને જ્યારે નોર્મલ ડેન્ગ્યુ થાય એના સિમ્ટમ્સ ડેવલપ થાય છે. સૌથી પહેલો સિમ્ટમ એનો તાવ છે, એટલે 104 ડિગ્રી સુધી કે 40 ડિગ્રી સેલ્સિયસ સુધીનો તાવ આવી શકે છે. રેશિસ થાય આપણને શરીર ઉપર, ચામડી ઉપર ક્યાંય, મસલ પેઇન થાય આપણને, હાડકામાં દુખાવા થાય, આંખોમાં બહુ જ દુખી શકે, આપણને ઉલટી જેવું થયા કરે, નોસિયા આવે, કે પછી આપણને ઉલટીઓ થવાનું ચાલુ થઈ શકે, અને આ લક્ષણો 3 થી 7 દિવસ સુધી આપણા શરીરમાં રહે છે. પણ જો બીજી વખત ડેન્ગ્યુ થાય છે કે પછી આપણને સિવિયર ડેન્ગ્યુ થાય છે તો એના લક્ષણો પણ હું તમને જણાવવા માંગુ છું. આ સિરિયસ છે ને એને સિરિયસલી લેવાના. સૌથી પહેલાં તો પેટમાં અસહ્ય દુખાવો થાય, આપણે ઉલટી કરીએ કે પછી સ્ટૂલ પાસ કરીએ એમાં લોહી નીકળે છે, આપણા મોઢામાં જે ગમ્સ છે એ ગમ્સમાં પણ લોહી નીકળવાનું ચાલુ થઈ જાય, રેસ્ટલેસનેસ રહેવી એટલે બેચેની રહેવી, બહુ જ થાક લાગવો કે આમ કોઈ શક્તિ જ ના હોય શરીરમાં એવું ફીલ થવા લાગે, કે પછી બહુ જ બધી વખત ઉલટીઓ થયા કરે. આ સિવિયર ડેન્ગ્યુ હોઈ શકે ને તરત આપણે ડૉક્ટરને બતાવવું પડે આના માટે. હવે ડેન્ગ્યુનો તાવ આવે તો એની કોઈ દવા જ નથી, આપણને ખબર જ છે કે વાયરસ માટેની કોઈ દવા હોતી નથી, આપણે ફક્ત સિમ્ટમ્સને ટ્રીટ કરી શકીએ, અને સિમ્ટમ્સને ટ્રીટ કરવા માટે તાવની, ઉલટીની આપણે દવાઓ લઈ શકીએ છીએ. પણ આપણે સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ જો ડેન્ગ્યુ થાય ને તો શું કરવાની છે, પાણી ભરપૂર માત્રામાં પીવાનું, હાઇડ્રેટેડ રહેવાનું છે, અને બીજું, જ્યારે ડેન્ગ્યુ થાય ને આપણે ફૂલ આરામ કરવાનો, સહેજ પણ કામ નહીં કરવાનું, કારણ કે ડેન્ગ્યુ થાય એના પછી શરીરને સ્ટ્રેન પહોંચે ને તો પ્રોબ્લેમ થઈ શકે છે. હવે ડેન્ગ્યુ આપણને જોઈતો જ નથી તો એને પ્રિવેન્ટ કઈ રીતે કરી શકીએ છીએ? બહુ જ સિમ્પલ, જે એડિસ મચ્છર છે, જે મચ્છર પર આમ વ્હાઇટ કલરના, આમ ટાઈગર મચ્છર કહેવાય ને, વ્હાઇટ કલરના સ્ટ્રાઇપ્સ દેખાય, એ એડિસ મચ્છરને આપણે કંટ્રોલ કરવાના. તો એના માટે મચ્છરની થોડી માહિતી આપવા માંગુ છું. આ એડિસ મચ્છરનો એક્ટિવ ટાઈમ કયો હોય?
તો સનરાઈઝ પછી એટલે સવાર સૂર્યોદય થાય એના પછી સવાર 8-10 વાગ્યાની વચ્ચે આપણને સૌથી વધારે એક્ટિવ હોય છે અને આ એડિસની જે ફિમેલ મચ્છર છે ને એ આપણને અટેક કરીને લોહી ચૂસી શકે અને સાંજે સનસેટ પહેલાં એટલે 3-5, 3-7નો જે સમયગાળો છે એ સમયગાળામાં પણ એક્ટિવ હોય છે આ મચ્છર અને આપણને બાઇટ કરીને ઇન્ફેક્ટ કરી શકે છે. હવે એમ તો આ મચ્છર આપણને ક્યાંય પણ બાઇટ કરી શકે, એમને તો લોહીથી મતલબ છે, પણ આ મચ્છરને હાથ અને પગના એમાં બી સ્પેસિફિકલી કુણી અને એન્કલના એરિયા વધારે પસંદ છે એટલે એ એરિયા તો કવર્ડ જ રાખવાના, સોક્સ અને ફૂલ સ્લીવ અને ફૂલ પેન્ટ પહેરીને જ બહાર નીકળવાનું. બાળકોને રમવા બહાર જવા દઈએ છીએ તો એમને અત્યારે આપણે શોર્ટ્સ પહેરીને નહીં મોકલવાના, ફૂલ પેન્ટ પહેરાવો, ફૂલ સોક્સ પહેરાવો અને ફૂલ સ્લીવની ટી શર્ટ કે શર્ટ પહેરાવીને જ બહાર મોકલવાના. અને આપણા ઘરમાં કે આપણી આજુબાજુમાં કોઈ બી એવા એરિયા હોય ને જે એરિયામાં મચ્છર પેદા થઈ શકે, પાણી ભરાયું હોય એના લીધે, તો એ એરિયાને ચોખ્ખા રાખવાના. આમાં એવું ના હોય કે પાણી ભરેલું ને ભરેલું રહે ત્યારે જ મચ્છર પેદા થાય છે. આમાં કેવું હોય કે જ્યારે એક વખત પાણી હોય ને તો ત્યાં આગળ મચ્છર પોતાના ઈંડા મૂકી દે છે, પછી એ જગ્યાએ ફરીથી જ્યારે પાણી ભરાશે ને ત્યારે ઓટોમેટિકલી એ લાર્વામાં બનીને લાર્વાથી સીધા મચ્છર બની જશે. એટલે આપણે પાણી ભરાવા જ નહીં દેવાનું ને એવી કોઈ જગ્યા છે જ્યાં પાણી ભરાતું હોય તો એવા વાસણો, એવા ટાયરો, એવી વસ્તુઓને આપણે દૂર કરી દેવાની કે પછી ઊંધી પાડી દેવાની જેનાથી એમાં પાણી ભરાય જ નહીં વરસાદનું. આ વિડીયોની માહિતી ટૂંક આ વિડીયોમાં ટૂંકમાં મેં તમને ડેન્ગ્યુની પુષ્કળ માહિતી આપી છે. રિક્વેસ્ટ કરું છું કે ડેન્ગ્યુથી બચવા માટે આપણે સૌએ સાથે મળીને મહેનત કરવાની છે અને બસ આ ડેન્ગ્યુનો મચ્છર આપણો દુશ્મન છે એ યાદ રાખવાનું છે. અને આવી માહિતી જો તમને જોવી ગમે છે તો એના માટે એક વાત કહું, VTVGujarati.com પર જોતા રહેજો. આપણે ફરી મળીશું.